હાથ પણ દેખાણા છે. આજ બાર ખંડ માં ત્રણ ખંડ બાકી છે, એમાં ખારો પાણી છે. અને આ મીઠો દરિયો આને પીવું હોય, શંકર ને પીવું હોય, ગીરીને પીવું હોય, મીઠો પાણી બધે નિયમ તમે પીધો, આની પીધો, અને એક જ સેકન્ડ માં અલખ ની કળા એવી છે. મારા આહુડા હાથ દરિયા ખારા છે, ખારા થઈ જાય, મીઠું નંદી જાય. આજ મારા દેહ નો આહુડો હવે આપણે પાવડે લીધી, અલીલ પીધું, જળ પીધું, કપૂર પીધું, વરુણ પીધું, તેજ પીધું, ભૂ પીધું, અને એક જ સેકન્ડ માં આ દરિયાના ખારા પાણી, આ દરિયાના ખારા પાણી, આ દરિયાના ખારા પાણી, આ દરિયાના ખારા પાણી. માતાજીઓ, મારી દીકરીઓ છો, સનાતન ધર્મ ને પાંચ સ્થૂલ નો દેહ છે. સનાતન ધર્મ પાળવું તો 21,600 સુવાસા નામી કમળ ના નરીજનકા વાસા છે. શંકર બ્રાહ્મણ વિષ્ણુ નહીં જોય, આવડો આ દેહ છે. 21 તબક્કાનું કુજરું આ સાંકડા માં ટાંક્યું છે. 21,600 નો ધન એક થાય છે. થાવર વારે બીજ ભરાયું છે, બીજ થાપ્યું, થાવર વાર બીજ ભરી વરણ ઢાર બીજ છોકરી તમને કહું, તમારો હિતાવીજ નો મહિનો છે. 21,600 સુવાસા ગણી ખામો શનિવાર આવે, હાથ ની થાય. 7 દિન નો અઠવાડિયો છે, 13 દિન નો પખવાડિયો છે, હિતાવીજ નો મહિનો છે. પરમાત્મા માણા હિ દેવ બળો તો સાહેબ બળો રખમાગ સુબ એકલવાય મેઘમાયો આંબેડકર. આજ સેલી વેળાએ સેલી કળજક છે, હોર અને જિંદગી છે. આ ઝૂંપડામાં ના મૂળિયા ભાવતર ને ઘરે આજ હીરો પાક્યો, હીરો ભારત નો હીરો. આજ એને કીધું સંગ્રહ કરો, સંગીતન રાખો અને શિક્ષક બનો. આજ તો નો બોલવા ના બોલે, નો બોલવા ના બોલે. 52 બજારો 84 જુનાગઢ છે. જુનાગઢ રોડે રોડે આંગળી મારો, જુનાગઢ સાબિત નો થાય. શંકર નું નામ મારું નામ, આકાશ છે, અંગૂઠો છે, એટલે હરેવડો બોલી આપણે ગુજરાતી માં, એનો પાને પાનો નોખા ધૂળ ની છોકરી. આ મારો ભાણ ભણવા જાય ને, ધૂળ નું કાગળ બને છે. એ નોખું નોખું પાનું હોય, એમ હરેવડા નું પાનું નોખું હોય. અત્યાર સુધી હું કિસ્મતભાઈ ને કિસ્મતલાલ તરીકે ઓળખાતો. આજે સર્વ સંતો મળી અને મને બિરુદ આપી દીધું બાપુ ની. ભાઈ કિસ્મત બાપુ નું બિરુદ આપી દીધું, કારણ
કે આજે એક વર્ષથી જે સત્યનો રાહ મારા ઘરે આવ્યો હતો અને એ રાહને ધીમે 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 દિવસો અને સમય કટતો ગયો અને વર્ષ પૂરો થયો. વર્ષ પૂરો થતાની સાથે એમ કહેવાય છે જે ઘડી ની હું રાહ લેતો હતો સર્વપ્રથમ ભગવાન ને કાયમ ને માટે કહેતો હતો કે એક દી એવો દિવસ આવશે જે સવરો મારા હૃદયમાં પડ્યો છે, જે સવરો મારા માઇન્ડમાં પડ્યો છે, જે સવરો પુસ્તકોમાં પડ્યો છે, જે સવરો જંગલમાં પડ્યો છે, જે સવરો વાયુમાં પડ્યો છે, જે સવરો વ્યોમમાં પડ્યો છે, એ સવરો હું પૃથ્વી માથે પ્રગટ કરીશ, જેથી કરી લોકોને ખ્યાલ આવશે કે સવરો એટલે શું. અને આજે એક વર્ષ પૂરું થયું અને એક મહિનાની મહેનત અને પૂજા આરતી અર્ચના અને તમામનો આજે અંત આવી ગયો. કારણ કે આજે એ સમય આવી ગયો, એ ઘડી આવી ગઈ અને એ પ્રસંગ, એ શુભ સોનેરી પ્રસંગમાંથી આજ સૌરો ઊભો થઈ ગયો છે. આપ ઉપરના ભાગમાં દ્રષ્ટિ કરી રહ્યા છો, જે દેખાઈ રહ્યો છે તે સૌરો છે. એ સૌરો એમની અંદર મેં 20 મણ એટલે એક ખાંડી લોખંડ બાંધ્યું છે. ત્યારે લોકો એમ વિચારતા કે આ કઈ રીતે ઊભું થાય અને મારો વિશ્વાસ પણ ડગાવી દેતા હતા. આવી વાતો થતી હતી, કારણ કે 100 મોઢે એક મોઢું કાલું એટલે હું પણ ડગી જતો હતો. પણ પાછો અલખનો એક મને ટંકાર થતો હતો કે જોજે રણુકાર પર જણુકાર, જણુકાર માથે છે જ્યોતિ, એ અભે એ જ્યોતિ પર એક સુન છે અને ત્યાં છે એક મોતી. આ મોતીની હમી દ્રષ્ટિ કરી અને અમુન અમીના આંસુડા અરખના આંસુડા પાડી અને તું મારું કાર્ય કરતો જા, હું તારું કાર્ય સિદ્ધ કરીશ. કારણ કે ગગન મંડળ ને ગોખલે હું નર સુતો છું નિરાધાર, ત્યાં દ્રષ્ટિ કર સેવા કરે છે રામ કબીર ને રણુકાર, રણુકાર પર જણુકાર એની આ વાત છે બાપા. અને આજે આ વસ્તુ જેની રાહ જોતા હતા એ આજે પ્રગટ પડી છે. હાંસી લોકોએ ખૂબ ઉઠાવી, ઘણી હાંસી ઉડાવી, પણ એવું પણ કીધું કે કોઈ પણ જગ્યાએ મંડપ ખડો થયો નીચે હાથ ફેરવી શકાય અને મારે બાપલીએ એ પ્રમાણ આપી દીધું. આ તો કલિયુગ છે, જેવું બોલો એ આ ચેતનમણી છે, જેવું બોલો એવું પ્રગટ થાય. અને મને ત્યારે ખબર પડી કે જેટલી મારી હાંસી થશે એટલો મારો અવસર સરસ થશે. આ મને દ્રઢ થઈ ગયો. જયારે કોઈ કહેતા તો હું એને એટલું જ કહેતો કે એમ કે હા હારું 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 હારું. મેં એને કીધું તું એમ ન બોલ, કારણ કે એ જેટલું મારા વિરોધમાં, જેટલું આના વિરોધમાં, જેટલું તોષડું એટલું જ સત્ય સમાપન એ પ્રગટ થશે. આ મને વિશ્વાસ હતો અને એ વિશ્વાસ થઈ ગયો અને આજે દ્રઢ વિશ્વાસ થઈ ગયો બધાને કે થઈ શકે એમ ન થાય. વિશ્વાસ હોય તો વિશ્વંબર નાથ મળી જાય. કીધું છે પશુ કી પનિયા બને નરકા બને ન કાય, અરે નરમાંથી તો નારાયણ બને, પણ કોક કરી શકે કમાય. એ કમાયના અનુસંધાને આ સતનો સરવાળો કર્યો અને ગુણનો ગુણાકાર કર્યો અને અસત્યની બાદબાકી થતા આજ સત્ય સનાતન ઊભું છે. કારણ સનાતન એને કહેવાય કે ભૂત ભવિષ્ય અને વર્તમાનમાં જેમાં રતિભાર ફરક ન પડે બાપ એને સનાતન કહેવાય. અને મેં તન મન અને ધનથી એ સત્યનો સંગ કર્યો અને હું નિજારી બન્યો. જો નિજારી ન હોત તો હું વ્યભિચારી હોત તો આ ઊભો ન થાત બાપ. અને આ નિજારી ભણાની ઓળખાણ છે, પછી કોઈ છાતી ખોલીને બતાવી ન શકાય, કારણ કે આંખો બધાને દીધી છે ભગવાને, પણ એને કેવી રીતે દ્રષ્ટિ ફેંકીને કેવું જોવું, કેવું જોવું, ક્યાં ક્યાં જોવું, ક્યારે જોવું, એ એની વાત છે. પણ કીધું છે અમી ભરેલી જેની દ્રષ્ટિ હોય તો એને માણેક દેખાય, પણ જેની દ્રષ્ટિમાં ફેર હોય એને બાપ ફટક્યા દેખાય. અને એ ફટક્યા દેખનારા એ છેતા રહી ગયા અને માણેક જેવી જેની નજરી જેની દ્રષ્ટિ અમી ભરેલી હતી જેમાં દયા દીનતા આધીનતા સમા સમાનતા એકતા અને દ્રઢતા હતી એના નામે આ સૌરો ઉભો થયો. અને આ સૌરાનું કાલે પૂર્ણાવતન એટલે પૂર્ણાહુતિ થાય છે, ત્યારે આ સૌરો બીજે જઈ અને પ્રગટ થશે. અને એક પરિબ્રહ્મ પરમાત્મા પાસે આશા રાખું છું કે કોઈ પણ વ્યક્તિ આવા કાર્યમાં જોડાય
અને એની ગમે એટલી હાંસી થાય પણ મારા બાપ તું એની લાજ રાખજે, તું એની લાજ રાખજે. અને જે ભાઈઓ આવા કાર્યમાં જોડાય એ કોઈ દી ડગતા નહીં, નહીં ડગો તો ઈ જરૂર આવશે, આવશે, આવશે ને આવશે. અરે મંદ થંભ ખડો જવા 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 માટે મારી કોકે હાંસી કરી ન્યા થોડા સકલા આવે, ન્યા થોડા સકલા આવે. અરે એનું પ્રગટ પ્રમાણ છે, બે નહીં ત્રણ નહીં પણ ચાર ચાર ચકલા ને બબે ત્રણ ત્રણ આટા મેરા કેમેરા ની અંદર કંડારેલું છે. કોઈ જોવું હોય તો એ પ્રગટ પરાણું પીરાણું પડ્યું છે. અને એથી વિશેષ તમારે સત્ય શું જોઈએ? એથી વિશેષ સત્ય શું જોઈ કે જેને કોઈને દીકરા ના કે દીકરીના સોગંદ નથી આપ્યા એવા લોકો ક્યાંથી ક્યાંથી છે અત્રે પધાર્યા. હે મને મારી અક્કલ કામ નહોતી કરતી કે આ શું થશે, આ માણસોને ક્યાં હાચવીશ. ખાવા પીવાનો મને રંજ નહોતો કે આને ખાવા પીવાનું કોણ દે, મને એ તો વિશ્વાસ હતો માં અન્નપૂર્ણા ઉપર, માં આશાપુરા ઉપર. હે કે જે સ્વર્ગવાસી હોવા છતાં જેનું નામ અન્નપૂર્ણામાં મેં મૂક્યું છે એને જરાય ફરક ના હોય, કારણ કે સોળ વલ્લું નામ મેં મૂક્યું છે એમાં જરાય ફરક ના પડે, અને ફરક પડે તો ઘટી જાય. અખંડ અખેડાને ધૂપેડું ફેરવી અને એ જે સ્વર્ગવાસી માં છે એને મેં કીધું તું મારી દીકરી નહીં મારી બેન નહીં પણ આટલા સંતો ભક્તો છે એની બાપ તું માં બની ને આવીશો, માં બની ને ત્યાં અન્ન ખવડાયું છે, આ એની સાબિતી છે. બસ કાલે 8 થી 9 સાડા 9 ના ગાળામાં સમયમાં આ પૂર્ણાવૃત્તિ થશે ત્યારે જેમ સૌરો ઉભો થયો છે એવી જ રીતે ક્રમે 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 લઈ થતો જાહે અને નીચે આવી જાહે, અને ધ્રુવનો તારુડિયો ડગે ની એમ ડગશે હળવે હળવે લઈ થતો જાહે અને આપણા સંબંધી પૂર્ણાવૃત્તિ થશે. સ્તંભ લેવા ગયેલો ત્યારે માધુપુરમાં એક એવી ચર્ચા હતી કે અમારે આવો જો મંડપ થાય તો માણસ મેરામણ બહુ ઉમટી પડે, અને તમારે આ બાજુ આ મંડપ ઉત્સવનો ક્રેઝ બહુ ઓછો લાગે, પણ મારે ત્યાં માણસો વધુ થયા એનો એક પાયો એવો છે કે સંજુ બાબા ન્યૂઝ અને આઈવીએન એમની અંદરથી મુકેશભાઈ સખિયા જેમને તન તોડ મહેનત કરી અને વગર દામે વગર સ્વાર્થે અને તન મન ને ધનથી મારા અવસરને ગામડે ગામડે પહોંચાડ્યું, અને ગામડાના માણસો યુવાનો જેના એક એક મોબાઈલની અંદર પહોંચાડી દીધો, અને પહેલી જ વાર જ્યારે એ લોકોએ રિમેક્સ મૂકેલ ત્યારે 91,000 લોકોએ એને લાયકતા આપેલી, અને એવા જ સંજુ બાબા ન્યૂઝની અંદરથી આવતા વલ્લભભાઈ પરમાર જેઓ વારંવાર મારા પ્રસંગને એક કચકડાની અંદર કંડારી અને મારા પ્રસંગને ઉજળું બનાવે છે. આજે બંને જણા મળી અને મારા પ્રસંગને ઉજળો બનાવ્યો છે, આ તકે હું એ બંને ભાઈઓનો હૃદયના ભાવથી હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જો આવું કાર્ય કોણ કરે જેના દિલમાં દયાનું સ્થાન હોય, હૃદયે હરિનો નામ હોય અને મુખે સત્યનો સવાલ હોય, ઈ જ બંધુળો ઈ જ વીરો અને એ જ મહાન કહેવાય કે જેણે આવું કાર્ય નિસ્વાર્થ ભાવે ગામડે ગામડે પહોંચાડ્યું, તાલુકે તાલુકે પહોંચાડ્યું, દરેક જિલ્લામાં પહોંચાડ્યું. અરે એથી વાત આગળ કરીએ ને તો દરેક યુવાનોના મોબાઈલોમાં દરેક બહેનોના મોબાઈલોમાં આ મારો પ્રસંગ પહોંચાડી દીધો, જેથી કરી મારે આ માનવ મેદનીને કહેવા ન જવું પડ્યું કે મારા પ્રસંગમાં તમે આવજો, અને એ લોકો ક્લિક કરે અને આ પ્રસંગ જોતાઈ ગયા અને મારા પ્રસંગ તરફ એ લોકો વળતાઈ ગયા. એટલે આ બોડો સમાજ મારે ત્યાં આવ્યો એનો મેઇન મુદ્દો આ બે ન્યૂઝ, એક સંજુ બાબા અને બીજો આઈવીએન, એ ચેનલ દ્વારા મીડિયા દ્વારા
સેટેલાઇટ દ્વારા એને કોઈ પણ સંજોગે પોતાએ કોન્ટેક્ટ કરી અને મારા અવસરને અનેરો પ્રસંગ અનેરો જવાબ અનેરું પરિણામ મળે એટલા માટે જેને સહેમત ઉઠાવી છે એવોનો બંને ભાઈઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું ઋણી છું અને કહું છું તમારા સગાવાલામાં ક્યારેય પણ આવો પ્રસંગ હોય ક્યાંય સંતવાણી હોય ન બને એવો બનાવ બન્યો હોય અને મારા પ્રસંગનો મારા લાયક કાંઈ કાર્ય હોય તો વિના મૂલ્યે હું તમારે ત્યાં આવીશ. મા બે મત નથી, હું કિસ્મતભાઈ ચૌહાણ આજથી વચને બંધાવું છું. જય અલખતણી, જય અલખતણી. ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં ગુજરાત જુદા છે, ત્યાં ખલીપુર ગામ હતું.